हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारू नाम है हिरल डांगर। स्वागत है मारी यूट्यूब चैनल कुकिंग विथ हीरो में। आज આપણે બનાવીશું બટાટાની સેવ એટલે કે આલુ ભુરજી। એના માટે 400 ગ્રામ જેટલા બટેટા લીધેલા છે અને એને મેં 4 વિસલ કરીને બાફી લીધા છે। હવે આપણે આની બધી છાલ કાઢી લેશું અને હવે આપણે તેલને ગરમ કરવા મૂકી દેશું અને હવે આપણે આની ખમણીથી ખમણી લેશું બટેટાને। જે ઝીણા સારવાળી હોય છે એ ખમણી લીધેલી છે અને હવે આ બટેટાને આપણે ખમણી લેશું। મોટા બટેટા નો રે એ રીતે આપણે ખમણી લેવાના છે। બટેટા હવે આપણા ખમણાઈ ગયા છે। હવે આપણે આની અંદર નાખવાની બધી સામગ્રી તૈયાર કરી લઈએ। એના માટે આ 2 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, એને આપણે આવી રીતે ચાળણીની અંદર નાખીને જ ચાળીને જ લોટ લેવાનો છે। બધી સામગ્રીને આપણે ચાળીને જ લેશું। જે આપણે રેગ્યુલર ચણાનો લોટ આવે છે એ લીધેલો છે। આ 1/4 કપ જેટલો ચોખાનો લોટ છે, જે સેવને એકદમ ક્રિસ્પી બનાવવા માટે લીધેલો છે। અને હવે આપણે આની અંદર મસાલા એડ કરશું। અડધી ચમચી હળદર એડ કરશું, અડધી ચમચી મરીનો પાવડર એડ કરશું, 1 થી 1.5 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરશું। આની જગ્યાએ તમે શેકેલ જીરું પણ લઈ શકો છો। લાલ મરચું પાવડર એડ કરશું, ગરમ મસાલો એડ કરશું અને 1 ચમચી જેટલું સંચળ એડ કરશું। આમચૂર પાવડર એડ કરશું। આમચૂર પાવડરથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે। સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, પણ સંચળ એડ કરેલું છે એટલે મીઠું ઓછું એડ કરવાનું। અને હવે આ બધી પણ સામગ્રીને આપણે ચાળી લેશું અને પાછળનો જે કચરો વધે એ આપણે અલગ કરી લેશું, કે જેથી કરીને આપણે જ્યારે સેવને હંચાની અંદર પાડીએ ત્યારે કોઈ પણ વસ્તુ આડી ન આવે એ રીતે। હવે આપણે આને મસાલાને મિક્સ કરી લેશું અને જે આપણે બટેટાને રાખ્યા છે એની અંદર આ બધી સામગ્રી, સૂકી જે સામગ્રી આપણે રાખી છે એ બધી સરસ રીતે મિક્સ કરી લેશું અને એક લોટ બાંધી લેશું। જો તમને લોટ થોડોક ઢીલો લાગે તો તમે આની અંદર ચણાનો લોટ પાછો એડ કરી શકો છો। સરસ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે। હવે આપણે આની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કરીને સરસ રીતે લોટને કૂણવી લેશું, એટલે કે મોણ દઈ દેશું। આની અંદર તમારે જો મોણ નાખવું હોય તમે નાખી શકો છો, પણ બટેટા છે એટલે મોણ નાખવાની જરૂર નથી। સરસ રીતે આપણે લોટને આવી રીતે કૂણવી લેશું 1 મિનિટ માટે। હવે આપણે જે આ પિત્તળનો હંચો આવે છે એ મેં લીધેલો છે। જો તમારી પાસે સ્ટીલનો હંચો હોય એ પણ તમે લઈ શકો છો। આપણે જે સેવ પાડવાનો જે ચકરી હોય છે એ લીધેલી છે અને આને આપણે તેલથી ગ્રીસ કરી લેશું। હંચાને અને આ જે ચકરી હોય છે એ બંનેને સરસ રીતે તેલથી આપણે ગ્રીસ કરી લેશું, કે જેથી કરીને આની અંદર આપણે ચોંટી ના જાય। અને હવે આપણે જે આ સેવ પાડવાનો લોટ તૈયાર કર્યો છે એ આપણે આની અંદર ભરી દેશું હંચાની અંદર। જો તેલવાળો હાથ કરીને તમારે લેવું હોય તો તેલવાળો હાથ કરીને લેવાનું, કે જેથી કરીને લોટ તમારા હાથમાં ચીપકી ના જાય। અને સરસ રીતે આપણે આ પૂરેપૂરા હંચાની અંદર નાખી દેશું। આજે આપણે જે આ સેવ ભુરજી બનાવવાના છીએ એ હલ્દીરામની સ્પેશિયલ સેવ ભુરજી જેવી જ બનવાની છે। જો તમે બહારથી તમારા ઘરે સેવ ભુરજી લઈ આવતા હોય તો તમે આ રેસીપીને જરૂરથી ઘરે ટ્રાય કરજો, જે તમે ઇઝીલી ઘરે બનાવી શકો છો અને ઓછા ખર્ચામાં બની જાય છે। હવે આપણે હંચાને પૂરી રીતે ટાઈટ કરી દેશું અને તેલને આપણે ગરમ કરવા પહેલેથી જ રાખી દીધું હતું, એટલે આપણે તેલ પણ જોઈ લેશું કે આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં। સરસ રીતે હંચાને બંધ કરી લેવો, નહીતર જ્યારે તમે આટાર કરશો, સેવ પાડશો ત્યારે હંચો નીચેથી પડી જશે। તેલ આપણે જોઈ લઈએ, તેલ આપણું સરસ રીતે હવે આવી ગયું છે। એક તમારે ખાસ ધ્યાન રાખવાનું કે આની અંદર ચોખાનો લોટ નાખ્યો છે એટલે તેલનો ઉભરો જલ્દીથી આવે છે, એટલે તેલ થોડુંક ઓછું લેવું। સરસ રીતે આપણે આની અંદર સેવ પાડી લેશું। સેવ તમે જેવી રીતે ઘરે બનાવતા હોય એ જ રીતે આપણે આનું ખૂંચડું પાડવાનું છે। અને હવે આપણે આને 1 મિનિટ માટે આવી રીતે એક સાઈડ તળી લેશું અને પછી આપણે આની સાઈડ ચેન્જ કરી લેશું। એક મિનિટ જેવું થઈ ગયું છે। હવે આપણે આની સાઈડ ચેન્જ કરી લેશું, એકદમ ગોલ્ડન બ્રાઉન થાય એ રીતે આપણે આને તળી લેશું, એટલે કે બંને સાઈડ તળાતા આને લગભગ 2 મિનિટ જેવું થાય છે। હવે આપણે આ સેવ સરસ રીતે તળાઈ ગઈ છે અને તમે આવી રીતે હાથમાં લઈને પણ ચેક કરી શકો છો કે સેવ એકદમ આપણી ક્રિસ્પી થઈ ગઈ છે। હવે આપણે એને એક બાઉલની અંદર અલગ કાઢી લઈએ।
એવી જ રીતે આપણે બધી સેવને પાડી લેશું અને 1-1 મિનિટના ગાળામાં આપણે આને સાઈડ ચેન્જ કરતા રહીશું. હવે આપણે આની અંદર સેવની ઉપર છાંટવાનો મસાલો તૈયાર કરશું. જે મસાલો એકદમ ઈઝી છે અને ઘરે બનાવી શકો છો. સેવને આપણે આવી જ રીતે બંને સાઈડ 1-1 મિનિટ રાખીને તળી લેશું. આવી જ રીતે આપણે બધી સેવ બનાવી લેશું. હવે આપણે મસાલો તૈયાર કરીએ. એના માટે અડધી ટીસ્પૂન મીઠું લીધેલું છે, મરીનો પાવડર, લાલ મરચું પાવડર અને આની અંદર જલજીરા લીધેલી છે. એની જગ્યાએ તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. અને 1 ચમચી આમચૂર પાવડર અને આ બધી સામગ્રીને આપણે મિક્સ કરી લઈશું. સેવ આપણી બધી રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સેવ આપણી એકદમ ક્રિસ્પી થઈ છે અને હાથેથી ઇઝીલી ભાંગી જાય છે, એટલે કે તૂટી જાય છે. હવે આપણે આની અંદર આપણે જે મસાલો બનાવ્યો છે એ આપણે આની અંદર ઉપરથી આવી રીતે છાંટી દેશું. જો તમારો લોટ ઢીલો થઈ ગયો હોય અને તમે આની ઉપરથી થોડોક લોટ એડ કર્યો હોય, ચણાનો લોટ, તો તમારે મીઠું નાખવાની જરૂર નથી, કારણ કે આપણે જ્યારે મસાલો નાખીએ છીએ એની અંદર મીઠું હોય જ છે, એટલે તમારે મીઠું નાખવાની જરૂર નથી. તો તૈયાર થઈ ગઈ છે આપણી બટેટાની સેવ, એટલે કે આલુ ભુરજી. અને ઓછા ખર્ચામાં તમે આને ઘરે બનાવી શકો છો અને 1 મહિના લગી તમે આને એરટાઈટ ડબ્બાની અંદર રાખીને સ્ટોર કરી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે મને કમેન્ટમાં જણાવજો કે આ રેસીપી તમને